વેલકમ ટુ શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું ઢોસામાં એક નવી વેરાયટી, પ્રોટીન રીચ ઢોસા. આ ઢોસા દાળનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે અને આ એકદમ પતલા અને એકદમ સરસ ક્રિસ્પી બને છે. સાથે જ ટેસ્ટી પણ ખૂબ જ હોય છે. ઘણા લોકોને ચોખાની બાધા હોય છે કે જો ડાયટ કરતા હોય તો ચોખા નથી ખાતા હોતા, તો એ લોકો માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. સૌથી પહેલાં કોઈ એક વાસણ લઈ લો. એમાં આપણે અડધો કપ ફોક્સટેલ મિલેટ લઈશું. આ રીતનો હોય, જે આપણે આખો રાજગરો હોય છે એ રીતના દેખાતા હોય અને આ બાજરાની કેટેગરીમાં આવે. આ કોઈ પણ સુપરમાર્કેટમાં કે મોલમાં મળી જશે. ના મળે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ. ઓર્ગેનિક ફોક્સટેલ મિલેટ અત્યારે મેં ઉપયોગમાં લીધા છે અને આની ન્યુટ્રિશનલ વેલ્યુ ખૂબ જ વધારે હોય, એટલે જો વજન ઉતારતા હો ત્યારે તમને આનાથી પૂરતું પોષણ મળી રહે છે. આની સાથે જ આપણે નાખીશું 1/3 કપ તુવેરની દાળ. જે કોરી તુવેરની દાળ આવે અનપોલિશ્ડ, એ મેં લીધી છે. આની સાથે જ આપણે નાખીશું 1/4 કપ ચણાની દાળ. 2 નાની ચમચી અડદની દાળ નાખવાની છે. આમાં આપણે ચોખાનો બિલકુલ પણ ઉપયોગ નહીં કરીએ. હવે આને 2 થી 3 વાર પાણીથી ધોઈને પછી પલાળીને રાખીશું. તો આને આપણે 4 થી 5 કલાક માટે પલળવા દઈએ. 4 થી 5 કલાક પછી એનું વધારાનું પાણી નિતારીને ફરીથી મેં આને એકવાર ધોઈ લીધું છે. તો તમે જોઈ શકો છો દાળ સરસ રીતે પલળી ગઈ છે. હવે મિક્સરનું મીડિયમ સાઇઝનું જાર લઈ લઈએ. જેમાં આપણે દાળ ચોખા વાટતા હોઈએ છીએ એ જ મિક્સર ઉપયોગમાં લેવાનું. અને અત્યારે ક્વોન્ટિટી ઓછી છે એટલે બધી દાળ મેં આમાં લઈ લીધી છે. અને આમાં થોડું પાણી નાખ્યું છે મેં, લગભગ 2 ચમચી જેટલું. હવે આમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. જીરું પણ વજન ઉતારવામાં ખૂબ જ હેલ્પ કરે. સાથે જ ઢોસાને થોડો ટેસ્ટી બનાવવા માટે આપણે આમાં કાશ્મીરી સૂકા મરચાં નાખીશું. કેમ કે મોસ્ટલી એવું થતું હોય કે વજન ઉતારવા માટે જે પણ રેસીપી બનાવીએ એ ટેસ્ટી ના લાગતી હોય, તો આ રીતના તમે મસાલા કરશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ રીતે મેં ખીરું બનાવીને તૈયાર કરી લીધું છે અને આમાં જરૂર પ્રમાણે પાણી નાખવાનું. હવે આને એક વાસણમાં લઈ લઈએ. બીજા મસાલા કરીએ આમાં. તો થોડી હિંગ નાખીશું, કેમ કે આમાં આપણે દાળનો જ ઉપયોગ કર્યો છે એટલે આમાં હિંગ નાખવી જરૂરી છે. પણ ના ખાતા હો તો સ્કીપ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું નાખો અને સરસ રીતે આને મિક્સ કરો. ખીરું વધારે જાડું પણ નહીં અને પાતળું પણ નહીં એવું રાખવાનું. તો આને આથો નથી લાવવાનો હોતો, તરત જ ઢોસા બનાવવાના. તો મેં એક તવી ગરમ કરવા માટે મૂકી છે. તવી ગરમ થાય એટલે એને ભીના કપડાથી સરસ લૂછી લેવાની, જેથી તવી નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય. હવે ગેસ ધીમો જ રાખવાનો છે અને જે ખીરું આપણે બનાવ્યું છે એ ચમચા કે દાળ વાટકી જેની મદદથી તમને ફાવે એનાથી તમારે આ રીતે ઢોસાને સ્પ્રેડ કરવાનો. ઢોસાની થિકનેસ તમને જેવી પસંદ હોય એવી રાખી શકો, પણ જેટલો પાતળો કરશો એટલો આ ઢોસો ખૂબ જ સરસ લાગશે. તો મેં આને આ રીતે એકદમ પાતળો પાથરી દીધો છે. ગેસ હવે મીડિયમ કરી દઈશું. ઉપરનું લેયર આ રીતે એનું કોરું તમને દેખાય. લગભગ 1.5 થી 2 મિનિટ પછી આ રીતે કોરું થઈ જશે. એ પછી એની ઉપર તમારે તેલ કે ઘી જે નાખવું હોય એ નાખવાનું. મેં અત્યારે મેલ્ટેડ ઘી આની ઉપર નાખ્યું છે અને લગભગ 3 થી 4 મિનિટ જેવો સમય થયો છે. આ દાળનો ઢોસો છે એટલે ચડતા થોડો વધારે સમય લાગે. આ બાજુ હજુ એ પ્રોપર નથી ચડ્યું, તો થોડી તવી આ રીતે ફેરવીને એને ચડવા દેવાનું. એ સરસ રીતે બધી બાજુ ચડે પછી જ એને આપણે તવીમાંથી અનમોલ્ડ કરવાનો. તો તમે જોઈ શકો છો ઢોસો સરસ રીતે બનીને તૈયાર છે. એને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈએ અને આ જ રીતે બીજા ઢોસા બનાવીશું. તો હવે આ સરસ મજાના પ્રોટીન રીચ ઢોસા બનીને તૈયાર છે. આમાં તમે સ્ટફિંગ ભરીને કે મૈસૂર ચટણી લગાવીને પણ રેગ્યુલર ઢોસાની જેમ બનાવી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી બને છે અને આને તમે સાંભાર અને ચટણીની સાથે પણ સર્વ કરી શકો છો. તો એકવાર આ રીતે ઢોસા બનાવીને જરૂર ટ્રાય કરજો. અત્યારે જે માપ લીધું એનાથી 5 થી 6 ઢોસા બનીને તૈયાર થાય છે. આઈ હોપ તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે.